નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. આ વિડીયોમાં ફાર્માસ્યુટિક્સ સબ્જેક્ટના વેરિયસ પ્રિપરેશન્સના લેટિન ટર્મ્સ અને એબ્રિવિએશન્સ આપેલા છે. હવે આ લેટિન ટર્મ્સ છે એ ફાર્માસિસ્ટની એક્ઝામમાં પૂછાય છે. પ્લસ તમે જો રેગ્યુલર બીફાર્મના કોર્સ કરતા હો તો એમાં ફર્સ્ટ સેમેસ્ટરમાં ફાર્માસ્યુટિક્સ સબ્જેક્ટના જીટીયુની વાત કરીએ તો જીટીયુના ક્વેશ્ચન પેપરમાં પણ લેટિન ટર્મ્સના ક્વેશ્ચન આવે છે અને જીપેટમાં તો આવે જ છે. તો તમે જીપેટની પ્રિપરેશન કરો છો, ફાર્માસિસ્ટની પ્રિપરેશન કરો છો કે પછી રેગ્યુલર બીફાર્મના સ્ટુડન્ટ છો, તમારી માટે આ હેલ્પફુલ વિડીયો રહેશે. અને વધુને વધુ આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ઇઝ ઓરિસ્ટિલે. ઓરિસ્ટિલેનું શોર્ટ ફોર્મ છે ઓરિસ્ટિલ અને ઓરિસ્ટિલે એટલે થાય ઇયર ડ્રોપ્સ. નેક્સ્ટ વન ઇઝ કેપ્સ્યુલા. કેપ્સ્યુલા મતલબ કે કેપ્સ્યુલ અને શોર્ટ ફોર્મ છે કેપ્સ. ધેન કેટાપ્લાઝમા. કેટાપ્લાઝમાનું શોર્ટ ફોર્મ છે કેટાપ્લાઝમ અને કેટાપ્લાઝમા એટલે શું થાય? પોલ્ટાઇસ. પોલ્ટાઇસ એટલે સોફ્ટ માસ પ્રિપરેશન છે કે જે તમે એપ્લાય કરી શકો છો. ધેન ચાર્ટા. ચાર્ટા મીન્સ શોર્ટ ફોર્મ છે ચાર્ટ અને ચાર્ટા મીન્સ કે પાવડર. ધેન કોલ્યુટોરિયમ. કોલ્યુટોરિયમનું શોર્ટ ફોર્મ છે કોલુટ અને કોલ્યુટોરિયમ એટલે શું થાય? માઉથ વોશ. ક્રીમર શોર્ટ ફોર્મ છે ક્રીમ અને મીનિંગ શું થાય? ક્રીમ. ધેન ઇમલ્શિયો. ઇમલ્શિયોનું શોર્ટ ફોર્મ છે ઇમલ અને મીનિંગ થાય ઇમલ્શન. ધેન એનેમા. તો એનેમા એઝ ઇટ ઇઝ રહેશે એનિમા. ધેન હોસ્ટોસનું શોર્ટ ફોર્મ છે એચટી અને હોસ્ટોસ એટલે ડ્રોટ. લિક્વિડ પ્રિપરેશન કે જે તમે સિંગલ ડોઝમાં લઈ શકો છો. અને આ ટર્મનો ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં આવેલો છે, તો આ ઇમ્પોર્ટન્ટ છે. ધેન ઇન્જેક્ટીસ. ઇન્જેક્ટીસ ઇન્ચ શોર્ટ ફોર્મ અને મીનિંગ થાય ઇન્જેક્શન. ધેન ઇન્સફ્લેશિયો. તો ઇન્સફ એનું શોર્ટ ફોર્મ છે અને ઇન્સફ્લેશન એનું મીનિંગ છે. શોર્ટ ફોર્મમાંથી પણ એક્ઝામમાં ક્વેશ્ચન આવે છે. જીટીયુના પેપરની વાત કરીએ તો જીટીયુના પેપરમાં તમને ઓનલી એચટી આપેલું હોય અને એચટીનું મીનિંગ છે પ્લસ લેટિન ટર્મ એ બંને વસ્તુ લખવાની હોય. તો એચટી આપેલું હોય તો શું થાય? હોસ્ટોસ અને ડ્રોટ એનું મીનિંગ થાય. ધેન ફાર્માસિસ્ટ કે જીપેટની વાત કરીએ તો એમસીક્યુ બેઝડ ક્વેશ્ચન હોય જેમાં શોર્ટ ફોર્મ પરથી ક્વેશ્ચન આવેલા છે. ધેન લિંક્ટસ નું શોર્ટ ફોર્મ છે લીન અને મીનિંગ સેમ રહેશે લિંક્ટસ. લિનિમેન્ટમ તો શોર્ટ ફોર્મ લીન અને મીનિંગ લિનિમેન્ટ થશે. લીકર તો શોર્ટ ફોર્મ છે લીક અને સોલ્યુશનનું શોર્ટ ફોર્મ છે સોલ. લીકર અને સોલ્યુશન બંનેનું મીનિંગ શું થાય? સોલ્યુશન થશે. લોશિયો લોટ એનો શોર્ટ ફોર્મ છે અને મીનિંગ થશે લોશન. મિસ્ચુરામાં બે શોર્ટ ફોર્મ યુઝ થશે, મિસ્ટ બી થશે અને સ્મોલ એમ પણ થશે અને એનું મીનિંગ થશે મિક્સચર. નેરિસ્ટિલે તો શોર્ટ ફોર્મ છે નેરિસ્ટ અને મીનિંગ થશે નઝલ ડ્રોપ્સ. ધેન નેબ્યુલા શોર્ટ ફોર્મ છે નેબ અને મીનિંગ શું થાય? સ્પ્રે સોલ્યુશન. પેસ્ટા પેસ્ટ શોર્ટ ફોર્મ રહેશે અને મીનિંગ થશે પેસ્ટ. પિલ્યુલાનું શોર્ટ ફોર્મ પિલ અને મીનિંગ થાય પિલ. પલ્વિસનું શોર્ટ ફોર્મ પલ્વ અને મીનિંગ થાય પાવડર. આગળ પણ એક આવી ગયું ચાર્ટા જેનો મીનિંગ શું થાય? પાવડર. ધેન સપોઝિટોરિયમ તો સપોઝ એનું શોર્ટ ફોર્મ રહેશે અને સપોઝિટરી એનું મીનિંગ થશે. ધેન ટેબેલા શોર્ટ ફોર્મ છે ટેબ અને મીનિંગ થશે ટેબ્લેટ. અંજેન્ટમ યુએનજી એનું શોર્ટ ફોર્મ રહેશે અને ઓઇન્ટમેન્ટ છે એનો મીનિંગ થશે. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જે વારંવાર એક્ઝામમાં આવેલો છે. ધેન કોલાઇરિયમ તો શોર્ટ ફોર્મ છે કોલાઇર અને મીનિંગ થશે આઈ વોશ. પેસસ શોર્ટ ફોર્મ છે પેસ અને મીનિંગ થશે પેસરી. તો આ હતું જે ફાર્માસ્યુટિક્સમાં વેરિયસ પ્રિપરેશન આવે છે એના લેટિન ટર્મ્સ અને એબ્રિવિએશનનો વિડીયો. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરીને તમારા ફ્રેન્ડ્સને સાથે શેર કરો. અને જો વધારે ને વધારે તમારે આવા વિડીયો જોવા હોય તો એની માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનના બેલ આઇકોન પર ક્લિક કરી દો કે જેનાથી નવો વિડીયો અપલોડ થાય તો તરત જ તમને એની નોટિફિકેશન મળી જાય. થેન્ક યુ વેરી મચ.